મિત્રો, ગુજરાતનો સૌથી મોટો મેળો ભાદરવી પૂનમનો મેળો ગત ભાદરવા સુદ દસમના દિવસે ઇતિહાસની અંદર પ્રથમ વખત આદિવાસી કન્યા દ્વારા માં અંબાજીનો રથ ખેંચાઈને શરૂઆત થઈ ચૂક્યો છે। આ વર્ષે એટલે કે 2022માં 30 લાખ શ્રદ્ધાળુઓ ત્યાં આવવાની શક્યતા છે, કારણ કે 2021માં તે રદ રહ્યો હતો અને આ શક્યતાને આધારે 3.5 લાખ કિલો પ્રસાદ જે છે 42 લાખ પેકેટમાં તૈયાર કરવામાં આવ્યો છે। ભક્તાળુઓ માટે 3 જગ્યાએ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે। બનાસકાંઠા જિલ્લાના દાતા તાલુકાના અરવલ્લીના પહાડોમાં માં અંબાજી જે છે ગબ્બર પર્વત ઉપર બિરાજમાન છે અને સામે જ એક્ઝેક્ટ મંદિર પણ આવેલું છે જ્યાં વિસાયંત્રની પૂજા થાય છે। આ બંને મંદિરોની જ્યોત એક્ઝેક્ટ એટલી સામે છે કે 0° અંશના ખૂણે એટલા સમય પહેલા આ બંને એવી રીતે સ્થાપિત કરવામાં આવી છે કે બંને જ્યોત એકબીજાની એક્ઝેક્ટ સામે છે। અહીંયા અંબાજી મંદિરની અંદર ભવાઈ અને ચાચર ચોક આવેલા છે કે જ્યાં આ માતાજીની જે છે એ આપણી સાધના કરવા માટે શક્રાદિ સ્તુતિ અથવા સપ્તપતિ સ્તુતિ જે છે એ બ્રાહ્મણો અને ભક્તાળુઓ જે છે એ ગાય છે। આનો સૌથી જૂનો ઉલ્લેખ, આ મંદિરનો સૌથી જૂનો ઉલ્લેખ જે છે એ મહારાણા શ્રી માલદેવ 1359ની અંદર મળી આવે છે અને અહીં પ્રાચીન સરસ્વતી નદીનું ઉદગમ સ્થાન પણ છે। અંબાજી મંદિરની હમણાં ઘટેલી ઘટનાઓની વાત કરીએ તો હમણાં જ આપણા મુખ્યમંત્રીએ ભારતનો સૌથી મોટો લાઇટ એન્ડ સાઉન્ડ શો જે છે એ અહીંયા અમલમાં મૂક્યો હતો 13 કરોડ રૂપિયાના ખર્ચે અને આ ગુજરાતનું પ્રથમ એવું મંદિર છે અંબાજી મંદિર કે જેને ISO 9001 & 2015 સર્ટિફિકેટ એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશનનું જે સર્ટિફિકેટ મળેલું છે। તો મિત્રો, માહિતી કેવી લાગી તેના વિશે કોમેન્ટ અવશ્ય કરજો। જય મા અંબે।